આવી જાય અને કોઈ પૂછી લો આ કરી દે બાપ અને તી પેલા તું છોટી નો દે બાપ એ તો ગેલા ફેટ લાગી આ બાપ મારી હાડેલી ગેલે દે હો મારી ડાકલો ગાડી મારી ગોઠવાની ગાડી ડાકલો માં ગાંડી તમને પૂછ્યું હું બાર ગામના બારોટા ખેલું છું હા તમારા તલવાર અને ત્રિશુલ તારા મઢમાં રાખું છું માં ગાંડી સદાય મારી ભેડે રહેજો અરે બેટા મૂળ આ ઓખામાં તો શું પણ આ ધરતી પર ગમે ત્યાં જા તોય તારો વાળ પણ વાંકો થવા દઉં તો આ ગાંડી દેવને કોઈ ઓળખે નહીં બેટા અરે માડી કોક દીક મને પ્રેમની વેળા પડે ત્યારે મારી વારે આવજો જા બેટા મૂળ જા તારા જીવનમાં ગમે તેવી વસની વેળા પડે બસ એક વાર તારી આ ગાંડી દેવને યાદ કરજે ત્યારે તારી વારે આ ધરતી પર ન આવું તો હું ગાંડી દેવ ન કહેવાઉં હે માં આ ઓખાની અંદર સેજક નામનો બાદશાહ ઉતર્યો છે અને મારી ભોળી પ્રજાને રંધાડે છે માડી હું તો નથી ડરતો પણ મારા માણસો ડરે છે જા મૂળું તને ધરતી પર કોલ દઉં છું કે ઓખામાં જઈ શેરડી પીલવાનો કિચુડો માંડ જેમ શેરડી પીલાય એમ સેજકના બાદશાહને નો પી જાઉં તો ઓખાના મંડાણની ગાંડી દેવ નો કહેવાઉં બહુ સારું મળી ઓખાની અંદર ચીચડો મારનાર તું કોણ આ કિચડો મારનાર હું બારવટીયો મોડું માણેક છું હે ગુરુ તને તો ખબર છે કે આ ઓખાની અંદર સેજક બાદશાહનું રાજ ચાલે છે અહીંથી તારો ચીચડો ઉઠાવી લે નહીતર તો શું કરી લઈશ હે મુરુ તને અને તારા ચીચુડાને બેને દરિયામાં ફેંકી દઈશ તો મારી આ તલવારના એક જ ઝાટકે તારું મસ્તક જુદું કરી નાખીશ આ બાદશાહ મને નહીં પહોંચવા દે હે માં ગાંડી મારી વારે આવજો હે મારા રસ્તામાં આડી આવનાર તું કોણ હું કોણ છું એ તો હવે તને ખબર પડશે
અરે મૂડું, મારું નામ લઈને તું બારવટું ખેંચે ને જ્યારે જાંગીના વાગતા હોય ને ત્યારે મને ગાંડીને યાદ કરજે. જો તારી વારે ન થાવ તો આ ધરતી પર હું ગાંડી દેવ ન કહેવાઉં. જો બેટા, કાયમ ધર્મના રસ્તે જ ચાલજે, અધર્મના રસ્તે ક્યારેય ન જાતો, કદી કોઈ ગરીબની આંતરડી નો દુભાવતો. આ ગાંડી દેવની આટલી શીખ યાદ રાખજે. હા માં, હું સદાય યાદ રાખીશ. અરે ભેરુ, પાટણપતિ ભેરોસિંહ અંગ્રેજીનો ખટપટિયો છે. મારી કોઈ પણ બાતમી અંગ્રેજીની સાથે પહોંચાડે છે. તો આપણે અત્યારે પાટણ પર તાટકી અને એની રયતને લૂંટી લઈ ખુદ ભેરોસિંહ મારી સામે આવશે. ખબરદાર, એક ડગલું પણ આગળ વધી છે તો આ બંદૂકના ભડાકે તને વીંધી નાખીશ. તારા અંગ પર જેટલા ગળેણા છે તે ઉતારી મને આપી દે. અરે બાપુ, હું તો તમારી દીકરી સમાન ગણાઉં. દીકરીના ઘરેણા ન ઉતારાય હો. દીકરી તો તું ભૈરવસિંહના રાજની, મારા ઓખાની નહીં. ઉતાર તારા ઘરેણા અને કહી દીજે તારા ભૈરવસિંહને કે ઘરેણા જોતા હોય તો ઓખા આવીને લઈ જાય. મને ખબર જ હતી કે તું પીઠ પાછળ જ ઘા કરીશ. અરે ખરો મળદ હોત તો સામે આવું તો. અરે ભૈરવસિંહ, તને અહીં લાવવા માટે તો આ રયતને લૂંટી હતી. તો ગોરા અક્ષરોને મારી બાતમી આપતો હતો તો તને આ મૂળના મોસનું પાણી દેખાડી દઈશ. અરે મૂળું, તું નથી આવ્યો. આ તારું મોત તને અહીં ખેંચી લાવ્યું છે. તે સામે ચાલીને સિંહના મોઢામાં હાથ નાખ્યો છે. હે ભૈરવસિંહ, સિંહના મોઢામાં તો સિંહ જ હાથ નાખે, શિયાળિયા નહીં. અરે તારું મોત તો હું કાગડા કૂતરાથી પણ બદતર કરીશ. નક્કી મારા હાથે પેલા તારું મોત લાગે છે તો યુદ્ધ કર મારી સાથે.
આજ હો ઈ જેલી અંબેનો આગેવાન ભૂતલો કે દાદા એ તારી ભાગલાની વાયને આ તો ધુજાવું નહીં ને તો હું બાબુનો ભૂતરી ના એ ધુજાઈ ના એ બાબરે આજ ભાગલાની વાયને ધુજાઈ ના હું ગાંડી ગેલ તારા બાપ ભાઈઓ અને તારી માને મારનાર ગાંડી ગેલ નહીં જાની નહીં તને મારી અને તારું લોહી પી ગઈ તારા ભાડલાને છાતા નજર કરી નથી હું બાબલો અરે બાબરા વિનાશ તારે વિપરીત બુદ્ધિ તને તારું અભિમાન ભાન ભૂલવાને છે હવે તારું મોત નજીક છે હું બાબલો યે ગેલી યુદ્ધ કરવા તૈયાર થાય માર તારેથી મારો વાળ પણ વાપરનો થાય મારી મારીને તું મને કેટલો મારી હું બાબલો
છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ. અમારી આ દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું. એ રાકેશ બુઆ જો તારી કોળીઓ મારી જોગીરાની જાવું રમતી હોય અને જો કાનપણના મંડળમાં જો હાજરી આપતા પાણી મળે ને એ રાકેશ બુઆ તો તારી કોળીઓ ઘટું પીડી છે હો. અને બે તારા વાત આંકડીના ઢેરને તે તારી સાઉન્ડને દબાવી હોય અને જો અહીંયા હાલ કરતા જો હાલી નો નીકળે ને એ રાકે જોવા તો તારી સાઉન્ડ ન હોય બા. ક્યાં ગઈ રાકે જોવા તારી સાઉન્ડ ક્યાં રાકેશ બુઆ આ તો હોય માટે કામ છે પણ તમે અહીંયા કામનું દેશમાં વયો જાય અને અહીંયા મને સાઉન્ડ ને યાદ કર અને જો હાલ કરતા એક વાર તો હાલી નો નીકળું ને બાપ તેની તો રાકેશ બુઆ તારી સાઉન્ડ નો